એનું સોકડીઓ આવે એની પલ આવે તઈ દેવીના દર્શન થાય છે મિત્રો એમ કહેવાય સત્યને માટે કાયમની માટે સત્યને કસોટી હોય એમ કહેવાય કે સબરીને એના ગુરુ માતંગ ઋષિએ કીધું હતું શું કીધું હતું કે સબરીબાઈ મનમાં વિશ્વાસ રાખજો એક દિવસના સમયે તમારી ઝૂંપડીએ રામ પધારશે એમ આ વસ્તીને પણ એક કોઈ મારી નાયતે એમ કીધું છે કે હે દાદા જક્ષીની વસ્તી તમારી દેવી પાસે વિશ્વાસ રાખજો કોકિકના સમયે તમારો નબળનો ધણી બની નબળનો કણકો ખાવા દાદા જક્ષીની દેવી એકવાર તમારો મોંઘેરો મહેમાન બનશે બાપ આજી છોકરીઓ આજી વેળા આજ વખત આવી ગઈ કારણ કે નબળ ભાગલો જાહલ પાણી જગતની માલિપા જેનું કોઈ ન હોય એનું દેવી બાવડું ચાલે ભાઈ કહેવતમાં કીધું છે ને કે ભલે ભાઈઓમાંથી ભાવ યોજાય હગામાંથી હગવટ વહી જાય ભલે માયા ખૂટે ધન ખૂટે આખું જગત રૂઠે પણ મારા બાપ જક્ષની દેવી તું રૂઠી નહીં એમ કહેવાય ત્યાં જગ્યાની અંદર ઝીણા ઝીણા પહોળા નોધારી વસ્તી ઈ મારા બાપ જોગજીની વસ્તી નોધારી છે મારી નાયકની વસ્તી નોધારી છે મારી નાયક મારા બાપ જોગજીની વસ્તી આદિ સુધી નોધારી હતી જેની વાહે કોઈ નહોતું ભાઈઓમાંથી ભાવ યોગ્યો હતો ભગામાંથી હગવટ વહી ગયો જે વનની માલપા એકલ ઝાડવું બની જાય એમ મારા બાપ ગગજીની વસ્તી એકલ બની ગઈ આ જગ્યાની માલપા બાપ પણ દેવીને વાતું રાખવી હોય નબળ ભાગલો જાહલ પાન્યું મારા બાપ જક્ષીની દેવી વિચાર કરે મારી વસ્તીને દર્શન દેવા અને કેમ જાવ મારા દાદા જક્ષીની દેવી વાત કરે મારી ગગજીડાની વસ્તી એક વાળાના મોતીના બની જા અને મારી હકતરી હુરભાઈ હવે સુરતા માંડો અને આવડી આ જગ્યાની માલપા સતના અઢીકડા માંડી ત્રણ પાણાનું મનાળ માંડી અને નવો જૂગનો રસાવો અને આ જગ્યાની માલપા જો 52 ગજનો વાવતો ન સડાવી દઉં ને તેથી મને બધા જક્ષીની દેવીને મને પોઈન્ટ લાગી જાય બાપ દુઃખના આહુડા આવે છે મને નાય આવડી આ વસ્તીમાંથી બહુ દુઃખ પીડાશે કારણ કે ક્યાંક સમાજમાં જાય નાયકમાં જાય દેવીના નિવતમાં જાય ને તો એને એની દેવી સાંભળે ઓહો બાપ કેદી મારા બાપ યક્ષની દેવી મારો ગરીબનો કડકો ખાવા ઉતર દેવીને વાતું રાખવી હોય વાતની વાતમાં મારી નાયક પાસે વાત કરે આંખમાંથી બોર બોર જેવા આહુડા પડી જાય મારી નાયક પાસે વાત કરે ને આવડી આ વસ્તી કે કોઈ મારી ગણ સુમાદર ગણ ભેદું મારી નાયક હોય અમને ગમજીરાની વસ્તીને મારી દેવીના દર્શન કરાવે ને તો કદાચ એને મારી સાંભળીને જોડા કરી અને એને પગમાં પહેરાવીને તો એના ઋણમાંથી મુક્ત નહીં અને મિત્રો ધર્મને હંમેશા નબળ ભાગલો હોય ને બહુ વાલો લાગે છે
કારણ કે નબળ ભાગલો જાહલ પાન્યું હોય અને ખોડિયાની માલપા હવાસર ગરીબી હોય ને ત્યાં પાવો રસી જાય મારી નાય. ખોડિયાની માલપા હવાસર ગરીબી હોય તો દેવીને બીજું કાંઈ જોતું નથી. આ દેવીની પાસે નો હાલે માયાનું જોર, નો હાલે દીકરાનું જોર, નો હાલે હગાનું જોર, નો હાલે કોઈ ભાઈનું જોર. આ તો હવાસર ગરીબીની ભૂખી છે બાપ, હવાસર ગરીબીની ભૂખી છે બાપ. અને આવડી આ વસ્તીના ખોડિયાની વાલમાં હવાસર ગરીબી ભાળી અને મારા બાપ જક્ષીની દેવીને એમ થયું કે આજ મારી વસ્તીના ખોડિયાની વાલમાં હવાસર ગરીબી છે ને આજ મારી ગગીરાની વસ્તી મને સાંભળી છે. આજ મારી ગગીરાની વસ્તી મને જક્ષીની દેવીને સાંભળી છે. લાવ આ જેતપુરની જગ્યાની માલપા મારા દાદા ભાખુજીની દેવી પાસે જઈ, મારા દાદા આંધળા ભાખુજીની દેવી પાસે જઈ અને મારા બાપ જક્ષીની દેવી વાત કરે કે હાલ ને મળી તારી સિવાય જીણી જીણી રતિના રવા નહીં. મારા બાપ ભાખુજીની દેવી તારી સિવાય જીણી જીણી રતિના રવા નહીં મળે અને જીણી જીણી રતિના રવા મળશે ને તો ઉપરની વસ્તીને દર્શન દેવા આવે તો લે 52 પાનાનો સોપડો અને ઝીણી ઝીણી રતિના રવા મેળવી અને એક દિના સમય આ જગ્યાની માલપા મને નવો જોગ રસાય 3 પાનાનું બનાડ માં અને આ જગ્યાની માલપા તો મારી વસ્તીને આપે દર્શન ન દો તો તમને દાદા નથુની દેવી અને મા જક્ષીની દેવીને મને ખોટું લાગી જાય મારી દાઈ. મિત્રો દુઃખ વિના દેવી મળે નહીં, દુઃખ વિના દેવી મળે નહીં. કારણ કે જ્યારે જ્યારે આપણે વડવાને દુઃખ મળ્યું ને તે દેવી મળી છે. એ મારા બાપ જક્ષીની માથે કઈ થોડું દુઃખ મારી માં લખડી મારો બાપ જક્ષી એની માથે થોડું દુઃખ નથી પડ્યું બાપ, પણ જેની મારા બાપ જક્ષીની માથે સુધી ખૂટામણ થયું ને તેથી મારી માં લકડી એક 7 વર્ષનો દીકરો ને એક 5 વર્ષનો દીકરો બે આંગળીએ વળગાડી અને મારા બાપ જક્ષીને ગોતવા હાલી દીધો. વનવગડાની માલપા મારા બાપ જક્ષીને ગોતવા હાલી નીકળે. મારી માં લકડીએ રતન કર્યું પણ કેવું રતન કર્યું બાપ કે તેથી જંગલના ઝાડવા રોયા હતા મારી નાચ. મારી માં લકડીનું રતન સાંભળી અને જંગલના ઝાડવા રોયા હતા. એ કેવું રતન કર્યું છે બાપ. મિત્રો આજ મારા બાપ જક્ષીની દેવીનો સુનેરો સગન છે. આજ ઘણી તો ઘણીનો મુંગેરો મહેમાન બની છે બાપ. એ મારા બાપ જક્ષીની દેવી મારા દાદા નથુ દેવી મારી માં લખડીના લખાતી રતનની દેવીઓ મારી દુખિયાની દેવી એ મારી દુખિયાની દેવી મારા બાપા મારી જખવાડની મારી લખદર નાક લાલિયા માનવાઈ મારા દાદા જગસીની મારા બાપ જગસીની
જગ્યાની માલમાં મારા બાપ જક્ષની જેવી વાત કરી મારી વસ્તી લાવો આ જગ્યાની માલમાં મારા નથુડાનો ઉજળો વ્યવહાર મને આ જગ્યાની માલમાં એ લગ્નના સમય 100 મહિનાના બાળાનું બાવડું ઝાલી અને આ જગ્યાની માલમાં મારા નથુડાના વ્યવહારનો ઉજળો કળુકો ખાય અને આ જગ્યાની માલમાં જો 52 ગજનો વાવતો સડાવતી પાછી પડી જાવ ને જેથી મને વડા દાદા જક્ષની જેવીને મને ખોટ લાગી જાય હો જગ્યાની માલપા તારી વેળા તારી વખત તારું અમૃત છોકરીઓ મારી માં હુરમઈ મારી જગતિયા ચાવડાની ખેલનારી મારા બાપ જક્ષીની દેવી લે આ જગ્યાની માલપા મારી નાચ ટપોરો મારે અને જો ટપોરે મારી નાચને જવાબ દેતી પાછી પડી જાય તો બધા જક્ષીની દેવી મને હુરમઈને ખોટું લાગી ગયો વસ્તી આવડી આ જગ્યાની માલપા મારી હકદડી હવે મારી હોરમાં હવે સુરતા માંડો અને આ જગ્યાની માલપા જો મારી વસ્તીને વોશળ આહુડા પડવા દઉં તો જગતની માલપા મને દાદા જક્ષની દેવીને મને હુરમઈને ખોટું લાગી જાય હો બાપ મને વડા જક્ષની દેવી મને હુરમઈને શું સપોરા મારો છો આ જગ્યાની માલપા મારી વસ્તી હામો કોઈ લાગ્યો લાગ માંડી જાય અને જો મારી વસ્તી છે આ જગ્યાની માલપા જો ક્ષેત્રમાં ઊભી થાવ અને જો લાગ્યાના લાભ લેતી પાછી પડી જાવ તો દાદા જક્ષની દેવી મને હુરમઈને ખોટું લાગી જાય બાપ આ જગ્યાની માલપા મારી કીધી કરો અને આ જગ્યાની માલપા જો મારી વસ્તીનું ઢાંકી ઢોળાવા દઉં તો જગતની માલપા મારી હુરમઈના નામનો સાડીઓ બનાવ્યો બાપ હુરમઈના નામનો સાડીઓ બનાવ્યો બાપ
બાપ કે જેથી મારા બાપ જક્ષીની માથે ખૂટમણ થયું ને તેથી મારી માં લખડી પોતાના બે નાના નાના છોડવા હતા ને એ લઈને ઘોર જંગલની માલિપા હાલી લીધી. ઘોર જંગલની માલિપા રધન કર્યું, પણ કેવું રધન કર્યું કે જેથી જંગલના ઝાડમાં રોયા છે મારી માં. અને તેથી મારી માં હકદડી હુરમય વાત કરે કે રેવા દો મારી નાચ, રેવા દો મારી નાચ, મને હકદડી હુરમય સોસો મહિનાના પહોળાનું બાવડું ચાલી અને એક દિનના સમય શ્રી ઢાકણીનો એક તેજ બનાવ્યું મારી વસ્તી. પણ આ જગ્યાની માલપા જો મારી દાદા જક્ષીની દેવી મારા બાપ નથુની દેવી હમી સુરતા રાખો અને જો શ્રી ઢાકણીનું તેજ ઝાખું પડવા દઉં તો જગતની માલપા મને બાપ જક્ષીની દેવીને મને ખોટ લાગી જાય. હો જક્ષીની દેવીને મને ખોટ લાગી જાય. માલપા મારી માં દગાવડી વાત કરે મારી વસ્તી જોજો આ જગ્યાની માલપા જે મેં જગ્યા બતાવી ની જગ્યામાં રહીજો. પણ આ જગ્યાની માલપા નબળનો કણકો ખાય અને 360 થી તો કાયલ વ્યાહ થાય મારી વસ્તી. પણ જો જુગો જુગના કહળ નો કાઢી દઉં તો મને દાદા જક્ષીની જેવી મને દગાવડીને મને ખોટ લાગી જાય. મને દગાવડીને મને ખોટ લાગી જાય. અને મિત્રો આ જગ્યાની માલપા જે તેણે પાણાનું નાણમાં નાણું સતના અઢી ઈટડા માંડ્યા
તાઈ આપડા જખવાડિયા કુળની મારી પાસે લીલિયા થઈ ગયા છે ને બાપ, લીલિયા દાદાને એમ થયું કે આજ મારી દેવી આજ નબળનો કણુકો ખાવા બિરાજમાન થઈ છે. બાપ આજ આ જગ્યાની માલિકા મારી વસ્તી માંગે એ કરી દઉં, અને કદાચ મારી વસ્તી હાથ કરે અને મારી દેવીને હાકલો કરીને મારી દેવીને પેલા જો અહીંયા નો પૂગી જાવ ને તો સખવાડિયા કુળનો લીલિયો નો કેવા હો બાપ, સખવાડિયા કુળનો લીલિયો નો કેવા હો બાપ. પધારો પધારો મારી દેવી હવાલા એ મારા રખવાડિયા કુળના લીલિયા દે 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 અરે મારી દેવી ના વાલા દયા મારા લીલિયા દાદા. માંગો માંગો મારી વસ્તી માંગો, મારી વસ્તી માંગો, એ મારી વસ્તી માંગો. આજ મારી દેવી જર મંજૂર ખુલ્લી તરવારે ગાદી માથે બિરાજમાન છે ને હું લીલિયો વાત કરું. માંગો મારી વસ્તી, મારા કુલની માલિકા. કોઈ મારી વસ્તી માથે દુઃખ પડે અને કોઈ મારી વસ્તીની માલિકા કોઈ હવાશેર માટીની ખોટ હોય અને આ કદાચ મારી દેવી વજીતા બોલી પાડી દઉં કે જો હવાશેર માટીની ખોટું ન ભાંગી દઉં ને તો જખવાડિયા કુલનો લીલિયો મટી જાવ બાપ. આજ મારા દાદા જક્ષીની દેવીના તેડા જાય, વડા મારા દાદા લુણગાની દેવી, મારી માં લુણગીના રતનની દેવી, મારી ગોપી પટેલના ઈમાનની દેવી. કારણ કે માણસ માણસનું હગું હોય, ધર્મ ધર્મનું હગું હોય, પંખી પંખીનું હગું હોય. મારી નાય અને ઈ મારા દાદા લુણગા અને માં લુણગીએ જે ભક્તિ કરી છે ને મિત્રો, એ પરમાર્થની ભક્તિ કરી છે હો બા. કારણ કે ભક્તિ કરતા કરતા વર્ષોના વાણા વાઈ જાય, પંડેરી પાપીનું બની જાય, ભીંડી વરણા વાળ બની જાય. ભક્તિ કરતા કરતા વર્ષોના વાણા વાઈ જાય, ભીલી વરણા વાળ બની જાય, પંઢેરી પાપીડું બની જાય. 80 વર્ષની ઉંમર થઈ પણ મારી માં લુણગીને શેર માટીની ખોય પણ દેવી પાસે કાંઈ માંગ્યું નથી વાલા. જ્યારે મારા દાદા લુણગા દાદા હવા શેરનું ધુપાણું હાથમાં લઈ જાય, ઝીણી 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 કુંગળી હોમે ને
ત્યાં તો મારી માં લુણગીની આંખમાંથી બોર બોર જેવા આવડા પડી જાય. બાપ ગોપી પટેલ નો દીકરો ગાડું લઈ નીકળે ને તો દાદા લુણગા ને માં લુણગી દેવીનો ધૂપ કરતા હોય ને તે બે ઘડી ગાડું ઊભું રાખી જાય. કારણ કે માં લુણગીને જીવનો માનેલ ભાઈ હતો. એટલે ગોપી પટેલે કીધું કે બે આવી ભક્તિ કરીશું કે તારી દેવીને કે મને શેર માટીની ખોટ ભાંગે. પણ ગોપી પટેલ નો એક દીકરો દીધો લે મારા બાપ લુણગાની દેવીને દીધો. અને જ્યારે મારા દાદા લુણગા દાદા હવાશેરનું ધુપાણું હાથમાં લઈ જાય ઝીણી ઝીણી ગુગળી હોય તા તો મારી માં લુણગીની આંખમાંથી ડળક ડળક આહુડા પડી જાય. લુણગા દાદા શું કહેતા હોય મારી લુણગી રેવા દે વૈષણ ઉડું પાડમાં કોઈની દુઃખનો સમય આવશે ને તો મારી દેવી બતાવી. બાપ દુઃખ વિના દેવી મળે નહીં. દુઃખનો સમય આવશે તો મારી દેવી બતાવી. પણ સમયને જાતા વાર લાગે નહીં. અને ગોપી પટેલનો એક દીકરો હતો ને એને હરફ દેશો ને નનામી બંધાણ. મારી માં લુણગીને ખબર પડી કે ગામની માલિપા મારો જીવનો માનેલ ભાઈ ગોપી પટેલ હતો એનો એકનો એક દીકરો હતો ને એને હરફ દેશો ને નનામી બંધાય. મરી જાહણના મારી લુણગીને ખબર પડી શોકની માલિપા નનામી ઉતારીને મારી માં લુણગી ધૂળિયા કોટ કરે અને ભીની વર્ણા વાળ પીખવા લાગે. તમારા બાપ લુણગાને ખબર પડી. જ્યાં લુણગા દાદા આવીને ભાર્યા ત્યાં તો મારી માં લુણગીએ કીધું તું કે લુણગા તું કહેતો તો દુઃખનો સમય આવશે તે દેવી બતાવીશ આનીથી દુઃખ કેવું. એ મારા લુણગા પટેલી પાટલું બની ગઈ ભીની વર્ણા વાળ બની ગયા. હવાશેર માટીની ખોજ પણ દેવી પાસે કઈ માંગ્યું પણ ગામની માલિપા મારો જીવનો માનેલ ભાઈ મારો ગોપી પટેલ અને એનો એકનો એક દીકરો રમાડીને દિવસો કાઢું તારી દેવીથી જોવાનું તો નહીં. બાપ આટલો ટપોરો માર્યો ને તા તો મારા બાપ લુણગા પાસે આવીને ભીરે મારી હમદરી હોય. લુણગી રેવા દે મને હકતડીને ટોકરું મારબા ઈ મારું કળ નથી. પણ કે મારા લુણગાને આટલી ભક્તિ કરી છે ને કે મારા લુણગાને નનામીને શારાટા ફરી અને જમણા પગનું ઠેકું મારે અને જો મડાના બંધ ન તોડું તો લુણગાના ભાગલે દેવી નહીં હો બા. તો લુણગાના ભાગલે દેવી નહીં હો બા. ની જગ્યાની માલમાં મારા બાપ લુણગાની જેવી વાત કરે મારી વસ્તી ચાર ઘડી મારા બાપ લુણગાની દેવી હમે સુરતા માંડો અને મારી કીધી કરજો અને જગતની માલમાં મારી વસ્તીને જો હોનાના રમકડે નો રમાડું ને તો મને લુણગાની દેવી મને હકતરી દેશરી મને ઓળખાની દેવી
ભગરામાં ભગરિયાની દેવી બિલખાની જગ્યાની માલબા મારા દાદા લુણગાની દેવી મારા બાપ ભગરામાં ભગરિયાની દેવી વાત કે જેદી કોટડાની જગ્યાની માલબા મારા બાપ ભગરામાં ભગરિયાની દેવી હો અને મારા દાદા ઉકા નભરાતીની દેવી મારી દાદ કે જગતની માલબા બિલખાની માલબા બિલખાના રાજાની રાણીને જેદી ધનુર્વા હતો અને તેથી મારા દાદા લુણગાની દેવી વાત કરે મારા બાપ ભગરામાં ભગરિયાની દેવી વાત કરે મારા મુકલા આ જગ્યાની માલબા કે મારી ભક્તિ કરી મારી બંદી કરી પણ લે આ જગ્યાની માલબા મારી વસ્તીના ઓશિયા હુડા લૂસી અને મારી વસ્તીના કોનાનો ફૂરજ નો ઉગાડી દઉં લે તેથી મને દાદા ઉકલાની દેવી મને ભગરામાં ભગરિયાની દેવીને ખોટ કરી છે ભગરામાં ભગરિયાની દેવી હાજરિયાની નજીયાની માલપા મારા બાપ લુણગાની દેવીએ 52 વીઘાનો બગીચો બનાવી અને 52 વીઘાના બગીચાની માલપા મારા બાપ લુણગાની દેવીએ હકદની વાત કરે મારી વસ્તી આ જગ્યાની માલપા કોઈ ઓછાળું ફૂલનું હોય અને કોઈ ઓછાળું છોડવો હોય કોઈ દુખ્યો છોડવો હોય તો મને લુણગાની દેવીને બતાવો અને જો જગતની માલપા હડાહડી કંજુરની માલપા જો દુખ્યાના દુઃખ ભાંગીને ભૂકો ન કરી નાખું ને તો મને લુણગાની દેવી મને હકદની બેસ દઈને ખોટ લાગે એવી મને હકદની બેસ દઈને જેથી મારી માં વડી બેસરીના કુકડા જેથી મુગલ બાદશાહના સિપાહીઓ જેથી કુકડા મારી ખાઈ ગયા તેથી મારી મુગલી પાવાઈ બોલી હગે ને પણ મારી બેસરાજીના મઢે જેને ઓશિયાળું આહુડું પાડ્યું તા તો મારી માં વડી બેસરી વાત કરે છો જમ કુકડિયા મારીને ભોજન એ મારી થોડિયા તાવાની મારી મહાવડી બેસરી મારી બાંડિયા કુકડા ના બાંગડી દેવી ને
જય હો મારી જય હો, જય હો મારી જય હો, જય હો મારી જય હો, જય હો મારી જય હો. મારો સુખ દુઃખ નો સંગાતી એ મારો સુખ દુઃખ નો સંગાતી મારો હાડ સાંભળી નો ધણી વડા મારા દાદા લાખાના ભિખારાની દેવી બાપ. કારણ કે જગતની માલિકા ભાઈઓમાંથી ભાવ વિયો જાય, ભલે હગામાંથી હગવટ વહી જાય, ભલે ધન ખૂટે માયા ખૂટે આખું જગત રૂઠે, પણ મારા બાપ લાખારા ભિખારાની દેવી મારા બાપ બાવલાની દેવી તો રૂઠતી નહીં. મારી વડોદરા થડાની દેવી મારા દાદા લાખારા હનાળીની જગ્યાની માલિકા મારા બાપ બાવલા ગરીબની દેવી હો, મારા બાપ લાખારા ભિખારાની દેવીની ભક્તિ કરે. પણ જ્યાં હવાશેરનો દુકાનો હાથમાં લઈ જાય, ઝીણી ઝીણી ગુગળી હોમે ને મારા દાદા બાવલા દાદા તા તો મારી માં હેકતડી જેમ આપે દર્શન દેતી હોય ને એમ હનાળીની જગ્યાની માલિકા મારા બાપ બાવલા પાસે આવી. મારા બાવલા આ જગ્યાની માલિકા ઓછી મૂડી છે ને લે ચારાનો નો ગુગર અને એક ગોળિયું નાળિયેર આ જગ્યાની માલપા મને મુઠ્ઠી કણુકો દે ભાવથી, અને જો નબળનો કણુકો ખાય અને નબળ ભાગલાની વિનહો વસ્તી વધારી અને હનાળીની જગ્યામાં જો 52 ગજનો વાવતો નો સડાવું ને તો બાવલાના ભાગલે દેવી નથી એમ માનજે બાપ. મારા દાદા હા બાવલા કી દેવી ને તપોરો મનાય નહીં મારી હકરિયા ટોડાની દેવી હકતડી મારી ભગડિયાની રમહાણુની દેવી મારા બાપ બાવલાની દેવીને ટપોરો મરાની હો. મારી નાટ ટપોરો મારે અને જો એક ટપોરો ખાલી જવા દો તો મને બાવલાની દેવીને મને હકતડીને ખોટું લાગી જાય. હો બાપ ખોટું લાગે. પાડો પડસા દે પાડો પડસા મારી ઘાટા રેડની બિનાની રે એ મારા દાદા બાવલાની દેવી મારી માં હકતડી રે
દાદા બાવલાની જેવી વાત કરે કે મારી નાચ મારી બાવલાની વસ્તીનું મધ્ય દરિયે વેગડું વ્યુ જાય અને કદાચ દરિયો માજા મેલી દે મીઠડો મેરામણ ગાંડો બની જાય અને જેમ ઝઘડુસી વાણીઓ પોકાર કરે એમ મારી વસ્તી ગેલા સમુદ્રની માલપા મારી વસ્તી પોકાર કરે અને જેમ ઝઘડુસી વાણિયાનું વાણ તાર્યું એમ ત્રણ પખાડું તરહું લઈને જો મારી વસ્તીના વાણ નો તારી દઉં તો મને દરિયાની જેવી મને બાપ બાવલાની જેવીને મને ખોટ લાગી જાય હા મારી વાઘેલના થડાની દેવી વડા મારા દાદા વરવાની દેવી મારી નાય મારી માં સિંધો મેલડી મારી માં પોતીના 51 હારની દેવી હો હે બાપ માં પોતીના 51 હારની દેવી કેમ કહેવાય કે બાવલા ખત્રીની દેવી માં સિંધોની મેલડી અને મારી માં પોતીને એવા પાંકા દીધા કે 51 દિવસ સુધી કાયમના માટે હવાશેર હોનાનો હાર જડે સિંધુડિયા હારે જાય હવાશેર હોનાનો હાર જડે 51 દિવસ સુધી પારખા દીધા ને 51 હાર દીધા ને તઈ મારા બાપ વરવાની દેવી માં પોતીના 51 હારની દેવી કહેવાય મારી વાઘેલના થડાની દેવી મારી વાઘેલના થડાની દેવી એ મારા બાપા વરવાની દેવી મારી મા પોતીના તને કેરાળાની જાવા તને નબળ વસતી આપને મારા બાપ વરવાની દેવી મારી મા પોતીના નંદનની દેવી મારી મા સિંધોય મેલડી જગતી મારા દાદા હવરવાની દેવી મારી મા પોતીના નંદનની દેવી મારી મા સિંધોય મેલડી બોલે સાંભળો મારી વસ્તી સાંભળો એ મારી વસ્તી સાંભળો એ કેરાળાની જગ્યાની માલબા મારા હોન મે મઢડે હમે સુરતા માંડો મારી વસ્તી અને જાતા જગને પાયે મારી વસ્તીના વસેડા હુડા લુસી અને એક દિના સમજ અમારી વસ્તીનું ઢાંક્યું ઢોળાવા તો મને વરવાની દેવી મને સિંધોય મેલડી મને ખોજ લાગી જાય બાપ મને સિંધોય મેલડી મને ખોજ લાગી જાય બાપ
અને ઈ મારી ડોઢા હુમાની લેનારી બાપ મારી અવળી અવળી વિષ્ણુ રમનારી મારી દરિયાના હવાયા લોટની દેવી મારા બાપ ભરવાની દેવી હો એ હુમે રમો માડી હુમે રમો માડી હુમે રમો દાદા ભરવાની દેવી માડી હુમે રમો અરે હુંકો વાલો મને હુંકો વાલો મારી દરિયાની દેવી મને હુંકો વાલો જહો મારા બાપ વરવાની દેવી જહો મારી સતના પારખા ન હો મારા દાદા વરવાની દેવી અને તું તો ટપોર નાગણી છો કદાચ તારી વસ્તી માં તો કોઈ દુઃખ પડી જાય તારી વસ્તી ઓછાના આહુડા પાડી જાય ને તો તમારા બાપ વરવાની દેવીને ટપોર હમરાવી બાપ જનો સુખિયો વાડી વાવેરી એમાં દુખિયા ઉગ્યા સોડમાં મરી નાગરી જના કરમની લાગી લેલા જના કરમની એમાં કોને જઈએ તેમ મરી જણ મળ્યા હાપાવાઈ જય મારી રાણી મંગળના વિરાગતી દેવી મરી ગઢબાવાઈ આજ મરી નાત બોલાવે મરી નાત ને 32 બોલનો બાપ મારા દાદા ખેરાજની દેવી મારા બાપ હોમરામની દેવી સોનીરાની હિસાર જગતયુની દેવી મરી બાલુડાના ભૂમિની દેવી મારા બાપ ખેગારની તન નહીં લડે તન નહીં મળે મારા બાપા ખેગાર જેવા હિરલા તન નહીં મળે મરી બાવાજી દેવી નવાઈ જા બાપ ખેંગારની દેવી સુખમાં મને સાહેબી સાંભળે દુઃખમાં મને માન બાપ સાંભળે પણ જેથી દોયલી લેળા પડે તઈ મને બાપ ખેંગારની દેવી સાંભળે કે ક્યાં વહી ગઈ મારી પાવાની દેવી મારા બાપ ખેંગારની દેવી
મારી હાકરિયા ટોડાની દેવી હકદડી મારી ધોળિયા શીબડાના હગડની લેનારી હો કે જેથી મારા બાપ ખેંગારે મોવિયાની જગ્યામાં જેથી શીબડાનો વાડો વાવે અને ધોળિયું શીબડું બીનું રાખેલું બાપ પણ જેથી રાજના માણસો ધોળિયું શીબડું છોરીને વિયે જાય ને તે મારી માં મલાઈ કાપડાની બીજું કરીને કેવા લાગે કે મારા બાપની દેવી હકદડી ક્યાં ગઈ પણ બાપ જ્યાં મારી માં મલાઈ કાપડાની બીજું કરે તા તમારી હાકરિયા ટોડાની દેવી હકદડી આવીને ભેરે મારી મલાઈ રેવા દે નબળો નિહાપો નાચમાં ધોળિયા શીબડાના હગડે હગડે જઈ અને જો રાજમાં રાણીઓ નો ધોણાવું ને તો મને હાકરિયા ટોડાની દેવી મને હકદડીને ખોટું લાગી જાય ટોડાની દેવી મને હકદડીને ખોટું લાગી જાય મરી દુખિયાની દેવી મરી દુખિયાની મરી હાકરિયા ટોડાની દેવી મરી મારા દાદા કાળિયા મારા બાપ કાળા એ મારી નાઈ આવડી આ જગ્યાની માલિપા દેડીની ધારની જગ્યાની માલિપા મારા બાપ કાળિયાની જેવી વાત કરે મારી વસ્તી લાવો લાવો આ જગ્યાની માલિપા મને નબળનો કણુકો ખાવો છે પણ જેથી 100 મહિનાના બાળાનું બાવડું ચાલી અને મારા દાદા ભાખુજીની દેવી વજીતા મારા બાપ કાળિયાની દેવી વાત કરે મારી નાચ 100 મહિનાના બાળાને મખે મખતંબળ લઈ અને જો મારી વસ્તીને નબળનો કણુકો ખાઈ અને જો ખાઈને ખમાની કરી અને જો ખમામાં ખોટ લાવું ને તો મારા દાદા કાળિયાની દેવી મને હકતલીને ખોટું લાગી જાય બાપ હકતલીને ખોટું લાગી હકરિયા ટોડાની દેવી મારી માં હકદડી તને વારી જા પણ બાપ આ તો પેલાની વાતો હજારો વર્ષ પેલાની વાતો હોય છે મારો બાપ કાળિયો કોળીના કુળમાં ઉજરીને મોટો થયો પણ જ્યાં ભૂવો કરંતા ભૂવો મરી જાય ભૂવો કરંતા ભૂવો મરી જાય પછી મારા બાપ કાળિયાને ભૂવા પડી આપી અને મારા બાપ કાળિયો દીદી હકતડી પાસે વેરા કરે કે મારી દેવી
મારી પેલા તો કઈ ગુવા વૈયા ગયા તારો અપરાધ કર્યો હશે તો એને કર્યો હશે પણ કાળિયાએ હું તારો અપરાધ કર્યો છે જમૈયા વૈદી ગયા વૈદી મરી હકરિયા તો દાની જીવી મારા દાદા મારી નાય 100 મહિનાના પહોળા યજ્ઞના સમય મારા 100 મહિનાના બાળાનું મેં બાવડું તો ચાલ્યું પણ મારી નાયત વજીતા અમર બોલી પાડી જાવ કે લ્યો 100 મહિનાના બાળાના મક્તમ લઈ અને યજ્ઞના સમય મારી વસ્તીના શસ્ત્ર વાળામાંથી જો રૂવાડું ખાંડું થવા દઉં તેથી મને કાળિયાની દેવી મને હકતરીને ખોટ લાગી જાય બાપ મને હકતરીને ખોટ લાગી જાય બાપ દાદા કાળિયાની દેવીને મારા પોપટિયાની હવાશર ગરીબી મને વાલી લાગી છે મને હકતરીને હો પણ યજ્ઞના સમયે મારી પોપટિયાની વસ્તી યજ્ઞના સમયે આ જગ્યાની માલિકા મને ભાવથી કણુકો દે અને એક કણુકો ખાઈ અને જો શસ્ત્ર કણુકાના હિસાબ ન દઈ દઉં તો મને કાળિયાની દેવીને મને દાદા પોપટની દેવીને મને ખોટ લાગી જાય બાપ પોપટની દેવીને મને ખોટ લાગી જાય બાપ મારી પોપટિયાની વસ્તી અમુકો લાગ્યો લાગ માંડી જાય અને એક દિના સમય મારો 100 મહિનાનો બાળો મને હકતરીને હાથ કરે અને જો લાગ્યાને સીમાડો સાંડવા દઉં તો મને દાદા કાળિયાની દેવીને મને હકતરીને ખોટ લાગી જાય હો બાપ મને હકતરીને ખોટ લાગી જાય બાપ મારી દુખિયાની
મરી જળમળિયા પાવાની દેવી રાણી મંગળના વિરાગની દેવી જે મરી જળમળિયા પાવાની દેવી મારા દાદા રામજીની રંગ સોનુની દેવી મારી સોની રાણી સારંગ તરી દેવી મારા બાપ રામની એ મારા બાપ રામજીની દેવી મારી ગઢ પાવાની દેવી તને ટપોરો બનાવી દેવો રામજીને મને હવાશેર કરી હતી મને પાવાની દેવીને વાલી લાગી ગયો જો મારી વસ્તી મને પાવાની દેવીને ટપોરો મારે અને મારા રામજીની વસ્તી મને ટપોરો મારે અને મધરાતના સમય જો હવા વેતની નાગણી નો બની જાવ ને તો મને પાવાની દેવી મને બાપ રામજીની દેવીને મને ખોજ લાગી જાય હો બાપ રામજીની દેવીને મને ખોજ લાગી જાય હો બાપ નવગણના નેજાની જેવી વાત કરે મારી નાય મારી રામજીની વસ્તી મારી કીધી કરી દે અને જેમ નવગણના ભાલે જેમ કાળી શકલી થઈને બેઠી એમ જો મારી વસ્તીના ભાલે આવી નો બેહી જાવ ને તો મને 9 લાખ લબડિયાળી મને ખોડિયારને ખોટું લાગી જાય બાપ બાપ મારી બાબરીઓના હળગારની દેવી મારી માં ખોડિયા બાપ મારી મોરાગઢ વાળી મોમાય મારી કરમાળી હાંડના સુવાંગની દેવી વાત કરે કે જ્યારે મારી રામજીરાની વસ્તીને દુઃખ પડે અને મને મોરાગઢ વાળી મોમાય ને મને ટપોરો મારે અને જો કરમાળી હાંડ લઈ અને જો મારી વસ્તીના દુખડા નો ભાંગું તો મને મોમાય ને ખોટું લાગી જાય બાપ મોમાય ને ખોટું લાગી જાય બાપ
વસ્તી મને શું ટપોરા મારો છો હડા હડી કલજુગની માલિકા મારી વસ્તી હમો કોઈ લાગ્યો લાવ કાઢી જાય અને જો લાગ જ્યારે મેદડાનો સીમાડો સાનિધ્યમાં દઉં તો મને બાપ રામજીની દેવીને મને ખોટ લાગી જાય હો બાપ કલાડિયા કુલની માલિકા મારા કલાડિયા કુલનો સુરવીર મારા દાદા જીવા દાદાને યાદ કરીને બાપ એ સુરવીર કહેવાય મારી નાય સુરવીર કોને કહેવાય કે જેને રણ બેદાનને માલિકા ઝાકાઝીક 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 ધીરાણું કર્યું હોય ઝાકાઝીક ધીરાણું કર્યું હોય ઝાકાઝીક ઝાકાઝીક ધીરાણું કર્યું હોય અને બાપ ઈ મારા કલાડિયા કુલનો ધીંગડો ધણી મારા દાદા બજરંગીને યાદ કરીને બાપ કદાચ 7.5 વર્ષની પનોતી હોય અને મારા દાદા બજરંગીના 21 શનિવારની ભંગ માનતા કોઈ પૂરી કરે અને જો 7.5 વર્ષની પનોતી જો પગની પાણી નીચે નોંધ પી દઉં ને તો મને અંજનીના જાયા વીર હનુમાનને મને ખોટ લાગી જાય બાપ લાગી જાય બાપ જ્યારે લંકાનો રાજા માતા સીતાનું હરણ કરીને લઈ ગયો કોઈને ખબર નથી બાપ 400 જોજન દરિયો વટીને જવું પડે કોઈને ખબર નથી અંગત કે હું દરિયો વટું પણ મારીથી પાછું ન પોગાય જાંબુવન કે ગઢપણ આવ્યું હવે દરિયો વળોંગ્યો ન જાય અને તેથી મારા આંજણીના જાયા હનુમાનને ટપોરો માર્યો કે હે હનુમાન ક્યાં ગયો બાપ તેથી જાંબુવન હતા ને એને હનુમાન ચાલીસા કીધી પણ મિત્રો દાદા હનુમાન મારો અંજનીનો જાયો 12 તાળ આડો 12 તાળ ઊભો થઈ ગયો પણ કેવી રીતે બાપ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર અરે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપિ હુલોક ઉજાગર અરે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપિ હુલોક તુલિત બલ ધામા યંજની પુત્ર પવન સુત નામા પુત્ર પવન સુત નામા જય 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 બજરંગી જય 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 બજરંગી જય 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 બજરંગી જય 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 બજરંગી જય હો દાદા જય હો